શિવજીનું એક નામ નટરાજ. નટરાજ એટલે નૃત્યના રાજા. શિવજીનું આ સ્વરૂપ આખી સૃષ્ટિના સર્જન, પાલન અને સહારને નૃત્ય દ્વારા દર્શાવે છે. પહેલું, નટરાજ સ્વરૂપનો અર્થ શું? નટરાજની મૂર્તિમાં દરેક ચિહ્નોનો ઊંડો અર્થ છે. જટામાં ગંગા, જ્ઞાનની અવિરત ધારા. નૃત્ય, જ્ઞાનનું વહેણ. ડમરું, ઉપરનો, સૃષ્ટિની ઉત્પત્તિ. જમણો હાથ, ડમરુનો નાદ. ઓમકાર, બ્રહ્માંડની શરૂઆત. અગ્નિ, ઉપરનો ડાબો હાથ. સહાર, જૂનું બળીને નવું બને. અભય મુદ્રા, નીચેનો જમણો હાથ. ડર નહીં, પાલન કરતા, ભક્તને રક્ષણ. લટકતો ડાબો હાથ. ગજહસ્ત મુદ્રા, ચરણ તરફ ઈશારો, મારે શરણે આવો. ઉછળતો જમણો પગ, માયા અજ્ઞાનથી મુક્તિ. અપસ્માર, રાક્ષસ પર ડાબો પગ. અહંકાર, અજ્ઞાન, વિસ્મૃતિને કચડી નાખી. અગ્નિનું વર્તુળ, બ્રહ્માંડનું ચક્ર, સર્જન, સંહાર સતત ચાલુ છે. નટરાજનું તાંડવ નૃત્ય બે પ્રકાર. આનંદ તાંડવ, સૃષ્ટિનું સર્જન કરે ત્યારે. ખુશી ઉત્સાહનું નૃત્ય સાંજે કરે. રૌદ્ર તાંડવ, સૃષ્ટિનો સંહાર કરે ત્યારે. પ્રલય વખતે. પણ આ વિનાશ નહીં, શુદ્ધિકરણ છે. નટરાજનું સ્વરૂપ ક્યાંથી આવ્યું? ચિદમ્બરમ, તમિલનાડુ મંદિર નટરાજ મૂળ સ્થાન ગણાય. કહાની છે કે શિવજી અને કાલી માતા વચ્ચે નૃત્ય સ્પર્ધા થઈ. કાલી માતા બધા સ્ટેપ કરી શક્યા, પણ શિવજીએ ઉર્ધ્વ તાંડવમાં પગ ઊંચો કર્યો. શ્રી સહજ લજ્જાથી કાલી માતાએ સ્ટેપ ન કરી શક્યા અને શિવજી જીતી ગયા. ચિદમ્બરમનો અર્થ ચિત્ત પ્લસ અંબરમ એટલે ચેતનાનું આકાશ. એટલે કે આપણા હૃદયમાં શિવજી નટરાજ બની નાચે છે. વિજ્ઞાન પણ માને છે. CERN, દુનિયાની સૌથી મોટી ફિઝિક્સ લેબોરેટરીના મુખ્ય દરવાજે નટરાજની 2 મીટર ઊંચી મૂર્તિ છે. વૈજ્ઞાનિકો માને છે કે કોસ્મિક ડાન્સ ઓફ શિવા એટલે કે પરમાણુની અંદર જે કણો સતત નાચે છે, બને છે અને નાશ પામે છે, એ જ શિવજીનું તાંડવ છે. સૃષ્ટિ સ્થિર નથી, સતત નૃત્ય કરે છે. ભગવાન નટરાજ આપણને શું શીખવાડે છે? સંતુલન, એક પગે ઊભા રહીને નાચવું. જીવનમાં સુખ દુઃખ, લાભ હાનિમાં સંતુલન રાખવું. અહંકારને કચડવો. અપસ્માર, રાક્ષસ, હું પદ, એને પગ તળિયે કચડો તો જ મુક્તિ. નિર્ભય રહો. અભય મુદ્રા, શિવ શરણે જાઓ તો ડર ન લાગે. બદલાવ સ્વીકારો. સર્જન અને સહાર ચાલુ જ છે. જૂનું જશે તો નવું આવશે. શિવ ભક્તો, આવું હતું ભગવાન નટરાજનું સુંદર એવું નાનું એવું જ્ઞાન. જો તમને સાંભળવું ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં જય નટરાજ લખજો અને આ વિડીયો સુંદર જો સાંભળવો ગમ્યો હોય તો ખાસ કરી અને બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.